વંદે માતરમ બાળમિત્રો, કેમ છો? મજામાં ને? ચાલો બાળદોસ્તો, આપણે આપણા અભ્યાસની શરૂઆત પ્રાર્થનાથી કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો હાથ જોડી આપો બન. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમતે તુ ગોવિંદા, પ્રભાતે કરદર્શનમ, સમુદ્ર વસને દેવી, પર્વતસ્તનમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યં, પાદસ્પર્શક સ્વમક્ષમે, વસુદેવસુતં દેવં, કંસચાણૂરમર્દનં, દેવકી પરમાનંદં, કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. બાળદોસ્તો, આજે આપણો વિષય છે હિન્દી. હિન્દી વર્ણ લ. હવે બાળદોસ્તો, અગાઉના વિડિયોમાં આપણે શીખી ગયા, છતાં એકવાર આપણે હિન્દીનો લ કઈ રીતે લખાય એ જોઈ લઈએ. હવે હિન્દીનો લ, લ સે લડકા, આપણે આ રીતે લ લખવાનો છે. લ કઈ રીતે લખાશે? આ રીતે. હિન્દીનો લ, લ સે લડકા, લડકા એટલે છોકરો, લડકા એટલે છોકરો. બાળદોસ્તો, હિન્દી મૂળાક્ષરો એટલે કે હિન્દી વર્ણ જ્યારે પણ લખીએ ઉપર લીટી હોય તો જ આપણો હિન્દી વર્ણ સાચો. બરાબર? આપણે ગુજરાતીના મૂળાક્ષરોમાં ઉપર લીટી કરતા નથી, પણ જ્યારે પણ હિન્દી વર્ણ લખીએ ત્યારે શું કરીએ? ઉપર લીટી ફરજિયાત છે. હવે આપણે હિન્દીમાં લ સે લડકા, લ સે લસુન એટલે કે લસણ, લ સે લકડી એટલે કે લાકડી, લ સે લટ્ટુ, લટ્ટુ એટલે ભમરડો. જે ભમરડો તમે રમો છો એને શું કહેવાય હિન્દીમાં? લટ્ટુ. લ સે લટ્ટુ, લટ્ટુ એટલે ભમરડો, લ સે લડ્ડુ, લડ્ડુ એટલે લાડુ. તો બાળદોસ્તો, આપણે 3 પાના નોટમાં શીખી ગયા. એકવાર ફરી જોઈ લઈએ હિન્દીનો લ કઈ રીતે લખાય. જે ગુજરાતીનો ભ છે ને એ હિન્દીનો લ, પણ આપણે લ જ યાદ રાખવાનો છે. ઉપર લીટી હોવી જોઈએ. આમ ભેગું કરીને આ રીતે લખવાનું નથી, આ ખોટો છે. અહીંયા આટલો ભાગ દેખાવો જોઈએ અને ગુજરાતીનો લ. અને કઈ રીતે બોલશો? હિન્દીમાં તો બોલવાની રીત પણ અલગ છે. લ સે લડકા એટલે છોકરો, લ સે લસુન એટલે કે લસણ, લ સે લડ્ડુ એટલે કે લાડુ, લ સે લટ્ટુ, લટ્ટુ ટ બોલાય છે એટલે કે ભમરડો, લ સે લકડી એટલે કે લાકડી. તો હવે બાળદોસ્તો, આપણે અગાઉ આપણે આપણી ચોપડીમાં જોઈએ. ચાલો હિન્દી ચોપડીમાં જોઈશું. બાળદોસ્તો, હવે આપણે હિન્દીની ચોપડીમાં, તમે બોર્ડ પર જોઈ ગયા કે ટીચરે લ કઈ રીતે લખ્યો. હવે આપણે ચોપડીમાં જોઈશું. જોઈ, લડકાનું ચિત્ર આપેલું છે, દેખાય છે બાળદોસ્તો? લ સે લડકા, લડકા એટલે છોકરો, લ સે લડકા, લડકા એટલે છોકરો. ચાલો લ જુઓ, અહીં લ ઘૂંટો, અહીં જો લ આપેલો છે. લ સે લડકા, લડકા એટલે છોકરો. ચલો નીચે જોઈએ. હવે ચોપડીમાં ખોલો મારી સાથે, તમે પણ મારી સાથે કરતા જાઓ. હવે પહેલામાં આપણે શું કરતા હતા? અહીંયા લ શોધીને ગોલ કરવાનું છે. ચલો લ શોધીને ગોલ કરો. ક્યાં છે લ? આડી લાઈનમાં જુઓ. લ સે લડકા, લ સે લસુન, લ લ. આપણે શું કર્યું? લ ઢૂંઢકર ઉસ પર ગોલ બનાવો. એટલે શું કહે છે? લ શોધી તેના ઉપર ગોળ કરો. કયો લ શોધવાનો છે? આપણે હિન્દીનો. આપણે ગોલ કર્યા બાળદોસ્તો, જુઓ તો હે ને? તો ચાલો બાળદોસ્તો, ગોલ થઈ જાય. હવે નીચે જોઈએ. ચલો નીચે જોઈએ. પઢો અને વાંચો, રંગ ભરો. હવે વચ્ચેના ચિત્રમાં આપણે શું કરવાનું છે? અહીં તમારે તમને જે ગમે એ રંગ પૂરવાનો છે. હવે એના પછીના ખાનામાં જુઓ. ટપકા જોડો, ટપકા જોડો. લ સે લડકા, તો આ લને આપણે શું કરવાનું છે? પેન્સિલ વડે ઘૂંટી નાખવાનું
છે. આ રીતે લ લખવાનો છે. લ કઈ રીતે લખવાનો? એકદમ સરસ રીતે લ લખવાનો છે. લસે લડકા, લડકા એટલે છોકરો, વચ્ચેના લમાં રંગ પૂરો, છેલ્લો લ આપણે ટપકા જોડીને જોડવાનું છે. ચલો બાળદોસ્તો હવે નીચે વાંચો અને લખો. હવે અહીંયા જુઓ લસે લડકા. હવે બાળદોસ્તો આપણે ગુજરાતીનો જે ભ છે હિન્દીનો શું છે? લ છે. તો આપણે હિન્દીમાં શું ઓળખીશું? લસે લડકા, લસે લડકા. ચલો જોઈએ. હવે આ આગળના જે લ છે ને આપણે ઘૂંટી નાખવાના છે અને જે પાછળના લ છે જગ્યા છે એમાં શું કરીશું? બંને લીટીને અડીને શું કરવાનું છે? આ બંને લીટી છે એને અડીને આપણે લ લખવાનો છે. લસે લડકા બંને લીટી કરો, પછી લ બંનેને અડીને લખવાનો. જો આવી રીતે નાનો લ હશે ને આમ તો એ ખોટું ગણાશે. આપણે બે લીટી એટલા માટે આપી છે કે આપણો જે અક્ષર છે એ બંને લીટીને અડીને જ લખાય, એટલા માટે તમને બે લીટી આપી છે. પણ બંને લીટીને લીટીઓ નથી કરવાની આવી રીતે, તો ખોટું. આપણે લ લખીએ પછી તમને લીટી દેખાય એટલા માટે આ લીટી કરવાની છે. એટલે ઉપર જ આપણે લ લખતા જઈશું અને લીટી કરતા જઈશું. કેમ લીટી? કે જ્યારે પણ હિન્દી વ્યંજન લખવાનો હોય તો ઉપર ફરજિયાત લીટી કરીએ તો આપણો હિન્દી વર્ણ સાચો, નહીં તો ખોટો. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. લસે લડકા, લસે લડકા, લસે લડકા. ચલો મારી સાથે લખો ત્રણેય ખાનામાં. લસે લડકા, લસે લડકા, લસે લડકા. હવે આ બે ઘૂંટો અને અહીંયાથી લખવાની શરૂઆત કરો. બરાબર? શું? લસે લસૂન એટલે કે લસણ, લસે લસૂન, લસે લસૂન, લસે લસૂન. જો મેં ઉપર નીચે બંને જગ્યાએ લીટી નથી કરી, આ તો તમને સમજાવવા માટે મેં લીટી કરી છે. ખરેખર આપણે લીટી ઉપર જ કરવાની છે. હવે નીચે જુઓ, છેલ્લી લાઈનમાં એક જ લ ઘૂંટો, પછી બાકીના લ લખો. લસે લટ્ટુ, લસે લટ્ટુ, લટ્ટુ એટલે ભમરડો, લસે લકડી એટલે કે દાદાજીની લાકડી, અને છેલ્લે લસે લડ્ડુ, લડ્ડુ એટલે કે લાડુ. આ થયો આપણો લ, હિન્દીનો લ. હવે આગળ પાછળના પાને જોઈએ. ચલો પાછળ પાનું ફેરવો દરેક વિદ્યાર્થી મિત્રો. ચાલો બાળ મિત્રો હવે આપણે પાછળ પાનું ફેરવી દીધું બધાએ. હવે શું સૂચના છે? લ કો લસે શરૂ હોને વાલે ચિત્રો સે જોડો. એટલે લ ને લ થી શરૂ થતા ચિત્ર સાથે જોડો. તો આપણે શું કરવાનું છે? લ થી શરૂ થતા ચિત્ર સાથે એને જોડવાનું છે. ચાલો જોઈએ. લ થી કયા કયા ચિત્રો શરૂ થાય છે? ચલો અહીંયાથી ગણીએ. ક સે કલશ, તો પહેલો અક્ષર શું છે? ક છે. પછી જુઓ અહીંયાથી લસે લકડી, તો લ ને આ ચિત્ર સાથે જોડો, કારણ કે એનો પહેલો અક્ષર શું છે? લ. લસે લકડી એટલે કે દાદાજીની લાકડી. પછી ખટિયા, એ નહીં, લ નથી અહીંયા. પછી ત્રીજું ચિત્ર, એના પછીનું ચિત્ર જુઓ. લટ્ટુ, જો એ ભમરડો આપેલો છે. લસે લટ્ટુ, લટ્ટુ એટલે ભમરડો. એ લ છે, દેખાય છે? જોડો અને લ સાથે, લટ્ટુ સાથે જોડો. પછી ગણપતિ નહીં, પછી એ જો લસે લડ્ડુ, જોડો એને. પછી છેલ્લે શું છે? લસણ, એને શું છે? લસુન, એટલે એને જોડો ચિત્ર સાથે. આ રીતે આપણે લ થી શરૂ થતા ચિત્ર સાથે જોડવાનું છે. ચલો એના પછી જુઓ સામે ગુલાબી કલરનું છે ને, આપણે એમાં જોઈએ બોક્સમાં. લ કે નીચે રેખા ખીંચો, લ ની નીચે લીટી કરો. હવે આપણે લ શોધીને નીચે લીટી કરવાની છે. અહીંયા હિન્દી શબ્દો આપેલા છે, આપણે એમાં લ શોધીને નીચે લીટી કરો. લસે લડકા, લ ની નીચે કરો. લ ક્યાં છે? ન લ છે. લ બેલગાડી એટલે કે બળદગાડી, તો લ ની નીચે કરો. લ દેખાયો? આખામાં નહીં કરતા, ફક્ત લ ની નીચે જવું જોઈએ. કમલ, લ છે? હા. ગિલહરી, ગિલહરી, હલ. ચાલો આપણે શું કર્યું? લ હિન્દીનો લ શોધી એની નીચે આપણે લીટી, આખામાં એમ નથી કરવાની, તો ખોટું. ખાલી લ શોધી નીચે લીટી થવી જોઈએ. થઈ ગઈ બધાને? ચલો આગળ જોઈએ. ચલો બાળ દોસ્તો હવે લસે અલગ વર્ણ પર ગલત કરો, એટલે ગલત એટલે ચોકડી.
લથી જુદા અક્ષર પર ખોટું કરો. આપણે લ પણ નથી કરવાનું, પણ લથી જે જુદા અક્ષર છે એની પર ખોટું કરો. લ પછી વ, મ, હ. લ છે, લને છોડી દો, જ. ચલો બીજી લાઈન, ક, પછી ર, લ પણ નહીં, ત, લ નહીં, ફ, પ, ચ. આ રીતે આપણે લથી જુદા અક્ષર પર ખોટું કરો. થઈ ગયું ખોટું? કર્યું બધાએ મારી સાથે? તો ચલો હવે આગળ જોઈએ. આપણે લથી જે જુદા અક્ષર છે એની પર ચોકડી મારીને લ છોડી દેવાનો, હિન્દીનો લ છોડી દેવાનો. એ સિવાયના બીજા અક્ષરો પર આપણે ચોકડી કરવાની છે. ચલો હવે જોઈએ. પઢો ઓર લીખો. અહીંયા આપણે ચિત્ર આપેલું છે લટ્ટુ. જુઓ, લટ્ટુ એટલે શું થાય છે? ભમરડો. હવે પહેલો લ આપણે લખેલો છે, બાકીના લ આપણે જાતે લખવાનું, ચિત્ર જોવાનું છે, કારણ કે પરીક્ષામાં પૂછાઈ શકે છે લટ્ટુ. તો આપણે લટ્ટુ નહીં લખવાનું, ફક્ત જે પહેલો અક્ષર છે લખવાનું. એટલે શું લખીશું? લ. ચલો આ ઘૂંટો અને એ લ લખો. બરાબર? ભમરડો આપેલો હોય તો આપણે ભ નહીં લખતા, પણ હિન્દીનો લ લખવાનો રહેશે. પછી લાકડી એટલે કે લકડી, લસે લકડી. તો ચલો એ લ આપેલો છે, આને ઘૂંટો, અહીં લ લખો, હિન્દીનો ઉપર લીટી કરો. લસૂન, લસે લસૂન. ચલો ઘૂંટો અહીંયા લ લખો. પછી લસે લડ્ડુ. ચલો જુઓ, આ ઘૂંટો અને નીચે આપણે લ લખવાનો છે. આ રીતે આપણે પહેલી લાઈન આપેલી છે, બીજી લાઈન ઘૂંટવાની અને ત્રીજી લાઈનમાં લ જાતે લખવાનો રહેશે. ચલો બાળદોસ્તો, હવે શબ્દ में से ल ढूंढकर उस पर गोल बनाવો. એટલે આપણે શું કરવાનું છે? શબ્દમાં લ સે લડકી, લસે લસણ, લસે લડ્ડુ શોધીને આપણે એટલે કે લ શોધીને એની ફરતે ગોળ કરવાનું છે. પહેલો એક નમૂનો આપેલો છે. ચલો લહરમાં લ ક્યાં છે? આ રહ્યો. ન લ ખેલ ના. આ રીતે આપણે લ શોધીને એની ફરતે ગોલ કરવાનું છે. બાળદોસ્તો આપણે નોટમાં તો લખાઈ ગયું છે. હવે ચોપડીમાં તમારે રંગ પૂર્તિ સાથે વ્યવસ્થિત રીતે લસે લડ્ડુ, લસે લટ્ટુ, લસે લડકા એટલે કે લ લખીને આપણે એકદમ સરસ અક્ષરે લ લખીને પૂર્ણ કરવાનું છે. આગળ કોઈએ કરવાનું નથી. બરાબર? અહીંયા લ છે તો ફક્ત લ જ લખાવો જોઈએ. તો આપણે સારા અક્ષરે લખીશું. ચાલો બાળદોસ્તો, આવજો.